દર્શક મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે અમારી YouTube ચેનલ પર, જેનું નામ છે લેપી માસ્ટર. અને હું છું કમલ વ્યાસ આપની સાથે. આજે હું આપને શીખવીશ Google ની અંદર સોંગ કઈ રીતે સર્ચ કરવા. હવે ઘણી વાર એવું થતું હોય છે કે Google ની અંદર આપણે લાઈક ઇમિનમ ના સોંગ્સ, મને રેપ સોંગ્સ બહુ ગમે છે, બરાબર છે, તો સોંગ્સ આપણે મળતા હોતા નથી, બરાબર છે. તો Google આપણે એ ફેસિલિટી પ્રોવાઈડ કરે છે કે Google ની અંદર મ્યુઝિક કઈ રીતે સર્ચ કરો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ Google ઓપન કરું છું. Google ની અંદર હું અત્યારે વોઇસ કમાન્ડનો ઉપયોગ કરું છું. આપ તેને ટાઈપ પણ કરી શકો છો. ઓકે, હવે લાઈક મારે અત્યારે મોહમ્મદ રફીના સોંગ સાંભળવા છે, બરાબર છે, કે જોવા છે, તો હું અહીં વોઇસ ઉપર ક્લિક કરું છું અને ફર્સ્ટ સર્ચ કરું છું મોહમ્મદ રફી સોંગ. Songs by Mohammed Rafi include Kya Hua Tera Wada, Lik Jo Kap Tujhe and 36 others. આપ જોઈ શકો છો, જે હિટ સોંગ હશે રફીના તે તમને સૌથી પહેલા શો કરશે ગૂગલ. ઓકે, તો પેલું છે ક્યા હુઆ તેરા વાદા, લીખે જો ખત તુજે, બરાબર છે, એવા ઘણા બધા સોંગ્સ છે. આપ અહીંથી પણ બેક જઈ શકો છો, પાછા ટોપ પણ આવી શકો છો. ઓકે, અહીં મોહમ્મદ રફીની હિસ્ટ્રી પણ આપેલી છે. મોહમ્મદ રફી વોઝ ઇન્ડિયન પ્લેબેક સિંગર એન્ડ વન ઓફ ધ મોસ્ટ પોપ્યુલર એન્ડ સક્સેસફુલ સિંગર ઓફ હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ. ઓકે, એનો જન્મ, તે ક્યારે એક્સપાયર થઈ ગયા, બરાબર છે, તેમને ક્યાં મૂવીની અંદર સોંગ્સ આપેલા છે. ઓકે, આપ તેના વિશે જાણી શકો છો. ઓકે, હું ફરીથી સર્ચ કરું છું કિશોર કુમાર સોંગ્સ. માત્ર હું કિશોર કુમાર Kishore Kumar songs include Mere Mehboob Kayamat Hogi, Ek Ladki Bhigi Bhagi Si, Koi Humdam Na Raha and others. મારે આ સોંગ જોવું છે, મેરે મહેબૂબ કયામત હોગી, તો હું એના માત્ર ક્લિક જ કરું છું. ઓકે, તો એ સોંગ અહીં પ્લે થઈ જશે. છે ને, आज रुसवा तेरी गलियों. હવે તેવી જ રીતે મારે એમિનમનો સોંગ સાંભળવા છે. એમિનમ સોંગ્સ Songs by Eminem include Rap God, Lose Yourself and 36 others. છે. એમિનમના જે હિટ સોંગ હશે તેના વિશે રિઝલ્ટ શો કરશે. હવે ત્યારબાદ મારે જાણવું છે કે મારી પાસે અત્યારે ગીત છે, પણ તેનો સિંગર કોણ છે તે મને ખબર નથી. તો એમિનમનું જ આપણે ઉદાહરણ લઈએ. આઈ એમ નોટ અફ્રેડ સિંગર. Not Afraid was recorded by Eminem. છે આઈ એમ નોટ અફ્રેડ બાય રેકોર્ડેડ બાય એમિનમ. એમિનમે આ સોંગ રેકોર્ડ કર્યું છે. ઓકે, તો આપ આ રીતે કોઈ પણ મ્યુઝિક સર્ચ કરી શકો છો. લાઈક જસ્ટિન બીબર સોંગ્સ. Songs by Justin Bieber include Sorry, Baby and 36 others. અહીંયા હું ક્લિક કરું છું બેબી ઉપર. ઓકે, તો બેબી સોંગ્સ તરત જ સ્ટાર્ટ થઈ જશે. છે ઓકે, તો આ રીતે તમે ગૂગલની અંદર મ્યુઝિક સર્ચ કરી શકો છો. અને હજી આગળના વિડીયોની અંદર હું આપને નવી નવી ટ્રિક્સ વિશે જણાવતો રહીશ. મિત્રો, આપનો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.